नमस्कार दर्शक मित्रों, हूँ प्रीति सनान से सिटी न्यूज में आप सौनो स्वागत करू छू। समाचारों की शुरुआत करता पहला एक नजर आज ना मुख्य समाचारों पर। वापी विश्व हिंदू परिषद ने बजरंग दल द्वारा वंदे मातरम चौक खाते 20 जवानों ने श्रद्धांजलि आपवामां आवी। हिंदू संगठन ना अग्रणीओए गौ मांस साथे एक ईसम ने झड़पी पाड़ी पोलिस ने हवाले कर्या। वापी हिंसा निवारण संघ ना युवानोए गैरकायदेसर भैंसो भरेली ट्रक ने झड़पी पाड़ी। અને પાડી પોલીસે કોરોના મહામારીના વચ્ચે માસ્ક નહીં પહેરનારના સામે દંડની કાર્યવાહી કરી। હવે સમાચાર વિગતવાર જોઈએ। વાપી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા વંદે માતરમ ચોક ખાતે ચીન સરહદ પર શહીદ થયેલા ભારતના વીર જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી। ચીનની વસ્તુઓનો વિરોધ પણ કરવામાં આવ્યો। वापी विश्व हिंदू परिषद अने बजरंग दल द्वारा वंदे मातरम चौक खाते चीन सरहद पर शहीद थयेला भारतना वीर जवानों ने श्रद्धांजलि आपी चीननी वस्तुओनो विरोध करवामां आव्यो। विश्व हिंदू परिषद बजरंग दल वापी द्वारा लडाखना गलवान घाटी में चीन सामे मातृभूमिनी रक्षा करता वीर सपूतोए शहीदी वोरी हती, जेने लई संपूर्ण भारत में चीननो बहिष्कार बजरंग दल द्वारा करवामां आवी रह्यो छे। आज रोज सोमवारना सांजे वापी वंदे मातरम चौक गुंजन पासे वीर सपूतों ने श्रद्धांजलि अर्पण करी चाइनानी चीज वस्तुओं बहिष्कार करी वेचाण पर प्रतिबंध मुकवा पालिका तंत्र ने व्यापारी मंडल ने अपील करी हती। साथे साथे नगर नी जनता पण सहकार आपवा जणाव्यु हतु। कार्यक्रम में प्रखंड मंत्री शैलेश पटेल, प्रखंड बजरंग दल संयोजक राजू मिश्रा तेमज जिला अधिकारी भूपेन पटेल, अग्रणी कार्यकर्ता संजय काबरिया तेमज स्वामीनारायण सलवावना कपिल स्वामीजी उपस्थित रह्या हता। वापी शहर गुंजन वंदे मातरम चौक पे हमारे चाइना द्वारा जो हमला हुआ था, गलवान घाटी में हमारे जो शहीद जवानों की हत्या की गई थी, जो शहादत हुई थी, उसके विरोध में आज वापी शहर के विश्व हिंदू परिषद बजरंग दल द्वारा श्रद्धांजलि आयोजन किया गया है। और चाइना के प्रोडक्ट का, चाइना के उत्पाद का विरोध जोर शोर से किया गया है। और यहाँ से, वापी शहर से, हम पूरे देश को एक संदेश देना चाहते हैं कि चाइना से आए हुए जितने भी प्रोडक्ट हैं, हम संकल्प करते हैं, हमारे भारत का एक एक भाई, एक एक व्यक्ति संकल्प करे कि हमें चाइना के प्रोडक्ट का पुरजोर विरोध करना है, उन वहाँ से आई हुई निर्मित चीजों का बहिष्कार करना है और हमारे देश में निर्मित चीजों को स्वीकार करते हुए स्वदेशी को बढ़ावा देना है और चाइना का खुलेआम विरोध करना है। वापी टाउन शाकभाजी मार्केट में हिंदू संगठन ना अग्रणीओ पूर्व बातमी ना आधार गौ मांस साथ एक ईसम की झड़पी पाड़ी पुलिस ने हवाले करियो। बे आरोपी भागी जता पुलिस तपास हाथ धरी छे। वापी टाउन शाकभाजी मार्केट में हिंदू संगठन ना अग्रणीओ पूर्व बातमी आधार गौ मांस साथ एक ईसमे झड़पी पाड़ी पुलिस ने हवाले करिया हता। बे आरोपी भागी जता पुलिस तपास हाथ धरी छे। वापी ना हिंदू धर्म ना अग्रणीओ માહિતી મળી હતી કે વાપી શાકભાજી માર્કેટમાં છેલ્લા દોઢ બે મહિનાથી ગૌમાંસનું વેચાણ થઈ રહ્યું છે, જે બાબત વિશ્વ હિન્દુ પરિષદ અને શાકભાજી માર્કેટના હિન્દુ ધર્મના ભાઈઓ વોચમાં હતા। ત્યારે આજે સવારે એક ગ્રાહક મચ્છી માર્કેટમાં આવેલી મૂસાભાઈની ચાલમાં ગૌમાંસ થેલામાં ભરીને લઈ જતા હતા, ત્યારે શાકભાજી માર્કેટના હિન્દુ સંગઠનના અગ્રણી સુભાષ તિવારીએ પકડી થેલામાં ચેક કરતા 10-15 કિલો માંસ હતું। આ બાબતે પૂછપરછ કરતા તેને થેલામાં ગૌમાંસ હોવાનું કબૂલ્યું હતું। ઘટનાને લઈ મોટી સંખ્યામાં હિન્દુ ધર્મના લોકો જમા થઈ જતા પોલીસને 100 નંબર પર જાણ કરતા વાપી ટાઉન પોલીસ સ્ટેશનના પીએસઆઈ ગામિત સ્ટાફ સાથે ઘસી આવીને ગૌમાંસ અને આરોપીને પકડીને વાપી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા અને પોલીસે તપાસ ચાલુ કરી હતી। આ ઘટનામાં ઇનાયત મૂસા અને વસીમ નામના આરોપી ભાગી ગયા હતા। પોલીસે 10-15 કિલો ગૌમાંસ કબજે લીધું છે, જો કે આ ગૌમાંસ છે કે કેમ તેની પુષ્ટિ બાકી છે। ગૌમાંસ શાકભાજી માર્કેટમાં છેલ્લા દોઢ મહિનાથી આવતું હતું, જેની જાણ આપણા હિન્દુ કાર્યકર્તાઓ દ્વારા આપણને 25 તારીખે ખબર પડી। આપણને ખબર પડતા જ એ સ્કૂટરો, આ ગૌમાંસ આવતી વિગતો વાપી પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ, શ્રી બારિયા સાહેબ, કલેક્ટર સાહેબ, આઈજી, ડીઆઈજી ને જે તે કક્ષાને લાગતી આ વિગત
એની 25 તારીખે અમારે વોટ્સઅપ દ્વારા જાણકારી લઈ છે કે આ વાહનમાં ગૌમાંસ આવે છે. લોકલ છે, શાકભાજી માર્કેટનો જ છે અને આ શાકભાજી માર્કેટમાં જ આ વેચાતો હતો. ઇનાયત અને વસીમ નામના બે માણસો આ કારોબાર કરતા હતા. મુસા જુલિયમના મોટા છોકરા નો છોકરો ઇનાયત અને એનો બનેવી વસીમ આ કાર્ય છેલ્લા દોઢ મહિનાથી કરતા હતા. સમાચારોમાં સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો. વાપી હિંસા નિવારણ સંઘના યુવાનોએ ગેરકાયદેસર ભેંસો ભરેલી ટ્રકને ઝડપી પાડી અને પાડી પોલીસે કોરોના મહામારીના વચ્ચે માસ્ક નહીં પહેરનારના સામે દંડની કાર્યવાહી કરી. બ્રો, પહેલે લાઈફ વોઝ સો ઇઝી ના. વન મૂવી યુ ડાઉનલોડ ઇન લાઈક 3 અવર્સ, સો મચ બ્રેક ટાઈમ. પર અબ ના યે બેક ટુ બેક મૂવીઝ દેખને કે ચક્કર મેં મેં सुसु करना भी भूल जाता हूँ यार. 20 Mbps में 3 मूवीज के डाउनलोड इन जस्ट 10 मिनट्स. इतना फास्ट डाउनलोडिंग की उठने का मन ही नहीं करता यार. ओह एक्सक्यूज मी यार. इंट्रोड्यूसिंग डेन बूम बैंड, डबल द स्पीड, हाफ द प्राइस. नाउ ओनली डू अमेजिंग. प्रिय ग्राहक, कार इंजन लेटेक्स आपकी कार की देखभाल करने के लिए यहाँ है. हम आपकी कार को गहरी सफाई देते हैं. हम इंजन से कार्बन निकाल रहे हैं. यदि आप अपनी कार में माइलेज, पिकअप और कंपन की समस्या का सामना कर रहे हैं तो बिना किसी संकोच के हमसे संपर्क करें, अपनी कार की देखभाल प्राप्त करें. अधिक जानकारी के लिए हमसे संपर्क करें. વિરામ બાદ આપનું સ્વાગત છે. પાડી બગવાડા ટોલનાકા પાસે વાપી હિંસા નિવારણ સંઘના યુવાનોએ ગેરકાયદેસર ભેંસો ભરેલી ટ્રકને ઝડપી પાડી. 7ની પરમિટ હોવા છતાં 9 ભેંસો અને 9 પડ્યા લઈ જવાતા હતા. પાડી બગવાડા ટોલનાકા પાસે વાપી હિંસા નિવારણ સંઘના યુવાનોએ ગેરકાયદેસર ભેંસો ભરેલી ટ્રકને ઝડપી પાડી. 7ની પરમિટ હોવા છતાં 9 ભેંસો અને 9 પડ્યા લઈ જવાતા હતા. પાડી બગવાડા ટોલનાકા પાસે પાડી પોલીસને સાથે વાપી હિંસા નિવારણ સંઘના યુવાનોને માહિતી મળી હતી કે વલસાડથી મુંબઈ ટ્રેક ઉપર ટ્રક નંબર GJ18AX1566માં પશુઓ ભરીને લઈ જવામાં આવી રહ્યા છે, જે ટ્રકને ઊભી રાખી તપાસ કરતા અંદર ભેંસો ભરી હતી. આ બાબતે પાસ પરમિટ માંગતા આનંદ રાજ્યના એ RTOA કચેરી તરફથી 7 પશુઓની હેરાફેરી માટેની પરમિટ રજૂ કરાઈ હતી. જ્યારે ટ્રક ખોલાવીને જોતા અંદર 9 ભેંસ તથા 9 પાડિયા બચ્ચા મળી કુલ 18 પશુ ક્રૂરતાપૂર્વક ભર્યા હોવાનું નજરે ચડ્યું હતું. પોલીસે આરોપી ટ્રક ચાલકની ધરપકડ કરી રૂપિયા 4,68,000ના પશુઓ તથા 4 લાખની ટ્રક જપ્ત કરી ટ્રક ચાલક સામે પશુ ક્રૂરતા અધિનિયમ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને ભેંસો ભરાવનાર સાજીદભાઈ અબ્બાસભાઈ વોરા રહે નડિયાદ ખેડા જિલ્લો અને ભેંસો લેનાર નદીમ રહેમાન નાગોરી રહે મુંબઈ ગોરેગાંવ અને ચાલક ધુપાજી મારવાડી વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. સમાચારોમાં ફરી સમય છે નાનકડા વિરામનો, વિરામ બાદ આપ જોઈ શકશો. અને પાડી પોલીસે કોરોના મહામારીના વચ્ચે માસ્ક નહીં પહેરનારના સામે દંડની કાર્યવાહી કરી. બ્રો, પહેલી લાઈફ વોઝ સો ઇઝી ના. વન મૂવી યુ ડાઉનલોડ ઇન લાઈક 3 અવર્સ, સો મચ બ્રેક ટાઈમ. પર અબ ના યે બેક ટુ બેક મૂવીઝ દેખને કે ચક્કર મેં મેં સુસુ કરના ભી ભૂલ જાતા હું યાર. 20 Mbps મેં 3 મૂવીઝ કે ડાઉનલોડ ઇન જસ્ટ 10 મિનિટ્સ. ઇતના ફાસ્ટ ડાઉનલોડિંગ કી ઉઠને કા મન હી નહીં કરતા યાર. ઓહ એક્સક્યુઝ મી યાર.
Introducing Den Boomband. Double the speed, half the price. Now, only do amazing. વિરામ બાદ ફરી આપનું સ્વાગત છે. પાડી પોલીસે કોરોના મહામારી વચ્ચે માસ્ક નહીં પહેરનારા 235 લોકો સામે નિયમ અનુસાર દંડની કાર્યવાહી કરવામાં આવતા ફફડાટ ફેલાયો. પાડી પોલીસે કોરોના મહામારીના વચ્ચે માસ્ક નહીં પહેરનારા 235 લોકો સામે નિયમ અનુસાર દંડની કાર્યવાહી કરવામાં આવતા ફફડાટ ફેલાયો છે. મંગળવારના પાડી પોલીસ દ્વારા માસ્ક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોરોના મહામારીમાં પણ લોકો બેખોફ માસ્ક પહેરા વગર બહાર નીકળી રહ્યા છે તેવા લોકોને પકડી સરકારના નિયમ અનુસાર નક્કી કરેલો દંડ ફટકારવામાં આવ્યો હતો. બાઇક પર સિંગલ સીટ હોય કે ડબલ સીટ હોય, માસ્ક પહેરવું ફરજિયાત છે. જો માસ્ક ના પહેરે તો ₹200 દંડ ભરવો પડશે અને ફોર વ્હીલરમાં જો સિંગલ સીટ વ્યક્તિ હોય તો માસ્ક ફરજિયાત નથી. પરંતુ જો એક વ્યક્તિથી વધુ વ્યક્તિઓ ફોર વ્હીલરમાં છે તો માસ્ક ન પહેરવા હોય તો દંડ ભરવો પડશે. ત્યારે આજે પાડી પોલીસે 235 જેટલા વાહન ચાલકો માસ્ક ન પહેરે નિયમનો ભંગ કરતા ઝડપાયા હતા. તેમજ કોરોનામાં સમય જાહેરનામાનો ભંગ કરનાર વેપારીઓ સામે પણ ફરિયાદ નોંધાઈ હતી. સમાચાર પૂરા કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. વાપી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગદળ દ્વારા વંદે માતરમ ચોક ખાતે 20 જવાનોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. હિન્દુ સંગઠનના અગ્રણીઓએ ગૌ માસ સાથે એક ઇસમને ઝડપી પાડી પોલીસને હવાલે કર્યા. વાપી હિંસા નિવારણ સંઘના યુવાનોએ ગેરકાયદેસર ભેંસો ભરેલી ટ્રકને ઝડપી પાડી. અને પાડી પોલીસે કોરોના મહામારીના વચ્ચે માસ્ક નહીં પહેરનારા સામે દંડની કાર્યવાહી કરી. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. જોતા રહો સિટી ન્યૂઝ. નમસ્કાર.